આણંદ ટાઉન પોલીસ મથકના બે હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા પકડાયા. હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર ગઢવી પોતાની કારમાં 2 લાખની લાંચ લેતા ઝડપાયો, જ્યારે રફીક વોહરાએ પણ માગી હતી લાંચ. એસીબીએ છટકું ગોઠવી બંને લાંચિયાને પકડી પાડ્યા. ગુજરાત કોંગ્રેસ પ્રભારી આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. મુકુલ વાસનિક આજે અમદાવાદમાં આવ્યા. 2 દિવસના પ્રવાસ દરમિયાન વડોદરા અને પંચમહાલ બેઠક માટે કાર્યકરો સાથે કરશે સંવાદ. 11 તારીખે વલસાડના ધરમપુરમાં સંમેલનમાં હાજરી આપશે. જાતિ આધારિત ગણતરી અમારી નવી માંગણી નથી. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે આપ્યું નિવેદન. કહ્યું કે સેન્સ સાથે જાતિઓની ગણતરી થવી જોઈએ, સાથે દેશને વધારે શક્તિશાળી બનાવવા, દરેકને સશક્ત કરવા જરૂરી છે. દરેક જ્ઞાતિ સશક્ત હશે તો દેશ આપોઆપ મજબૂત બનશે. રાજકોટ મહાનગરપાલિકાએ સૌની યોજના હેઠળ સરકારને પત્ર લખી આજે અને ન્યારી માટે પાણીની માગણી કરી. રાજકોટમાં 20 મિનિટ પાણી વિતરણ જાળવી રાખવા માટે 15 નવેમ્બરથી નર્મદાના નીર આપવાની માંગ કરાઈ. આજે અને ન્યારી ડેમમાં જળ જથ્થો ઠલવાય તેવી આશા. વડોદરામાં ડભોઈના અંગુઠન ગામના ખેતરોમાં 5 ફૂટ ઊંચે લટકી રહ્યો છે હાઈટેન્શન વાયર. હાઈટેન્શન વાયરથી આજુબાજુના ખેડૂતોને વધારે ડર છે. ખેતીના ઉપકરણોનો ઉપયોગ કરતા સમયે પડે છે ભારે મુશ્કેલી. વારંવાર રજૂઆત છતાં તંત્રની કોઈ કામગીરી નહીં. રાજકોટમાં શરદી ઉધરસ અને વાયરસના કેસોમાં વધારો થયો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગના કારણે મહાનગરપાલિકાએ સઘન ચેકિંગ શરૂ કર્યું છે. 336 રહેણાંક 79 વાણિજ્યક એકમોને નોટિસ ફટકારવામાં આવી. 60 એકમો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી. રાજકોટમાં પીજીવીસીએલે સતત બીજા દિવસે કરી તપાસ. જુદી જુદી 30 જેટલી ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. વાવડી મવડી નાના મહુવા સબસ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરાના ડેસર તાલુકાના સિહોરા ગામના પિયુષ વણકરે કર્યો આપઘાત. પત્નીના આડા સંબંધો અને ત્રાસથી કંટાળીને આપઘાત કરતા 2 પુત્રોએ પિતા ગુમાવ્યા તો મૃતકની પત્ની સામે ગુનો દાખલ કરી વધારે તપાસ હાથ ધરવામાં આવી. મહીસાગરમાં લૂંટ વેચ મર્ડરના આરોપી હર્ષિત પટેલનું રિમાન્ડ મંજૂર થતાં કરાઈ સઘન પૂછપરછ. સંતરામપુર પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું. વિશાલ પાટીલને મારીને ફેંક્યા બાદ તેની ગાડી સળગાવી આ ઘટના એકલા હાથે કેવી રીતે કરી તેનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. બનાસકાંઠાના દિયોદરમાં આવેલા સૌની ગામે સાપ કરડવાથી મહિલા અને બાળકનું મોત થયું. 1 વ્યક્તિ ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મહિલા અને બાળકના મોતથી ગામમાં ભયનો માહોલ. પાટણના રાધનપુરમાં ધરતી સોસાયટી નજીક પ્લાયવુડની દુકાનમાં ભીષણ આગ લાગી. ભીષણ આગના પ્લાયવુડનો મોટો જથ્થો બળીને ખાખ થયો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતમાં 100% જમીન સંપાદિત થઈ છે. 8 જિલ્લામાંથી 951.14 હેક્ટર જમીનનું સંપાદન થયું. મહારાષ્ટ્રમાં 99.83% જમીન સંપાદન પૂર્ણ થઈ. જમીન સંપાદનનું કામ પૂર્ણ થઈ જતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટને વેગ મળશે. સુરત શહેરમાં નવા 41 લોકેશન પર મુકાશે 150 સીસીટીવી. 3.71 કરોડના ખર્ચે સીસીટીવી મૂકવામાં આવશે. ગ્રાન્ટ આપનાર 7 ધારાસભ્યોને ગ્રાન્ટનો કરાશે ઉપયોગ. હવે 900 કેમેરાથી પોલીસની બાજ નજર રહેશે. ગુજરાતમાં ખેતીની ખરીફ ઋતુ થઈ છે પૂર્ણ. આ વર્ષે ગત વર્ષ કરતાં 35,000 વધુ હેક્ટરમાં વાવણી કરવામાં આવી. તમાકુ શાકભાજી સહિતનું વાવેતર 104% વધીને 134% થયું. સૌથી વધારે સોયાબીનનું 134% વાવેતર કરવામાં આવ્યું. સૌથી ઓછું 54% તલનું વાવેતર થયું. સુરતમાં સ્પોર્ટ્સ બાઇક પર ફોન સ્નેચિંગ કરનારો ઝડપાયો. 2.87 લાખના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચે વધારે તપાસ હાથ ધરી. 14 ઓક્ટોબરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાનારી વર્લ્ડ કપને પગલે અમદાવાદમાં અત્યાર સુધીમાં સૌથી મોટો પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ભારત પાકિસ્તાન મેચને પગલે પોલીસના જવાનો અને સુરક્ષાકર્મીઓ સહિત 12,000થી વધુનો સ્ટાફ તૈનાત રહેશે. અમદાવાદમાં યોજાનાર વર્લ્ડ કપને લઈને પશ્ચિમ રેલવેની તૈયારી. જે ટ્રેનોમાં વધુ ભીડ થતી હશે તેમાં વધારાના કોચ લગાડવામાં આવશે. રેલવે પીઆરઓએ કહ્યું છે કે રેલવે સ્ટેશન પર સુરક્ષાના પગલે તમામ સુવિધાઓ રાખવામાં આવશે.